રાજકોટમાં ગોંડલમાં બાળકીની હત્યાને મામલે બાળકીની હત્યા દાદીએ જ કર્યા હોવાનું સામે આવ્યું છે। દાદીએ જ બાળકીને ઝેર પીવડાવ્યા હોવાનું સામે આવ્યું છે। રાજકોટમાં સારવાર દરમિયાન બાળકીનું મોત નિપજ્યું હતું। હાલ પોલીસે દાદી વિરુદ્ધ પૌત્રીની હત્યાનો ગુનો નોંધ્યો છે અને કાર્યવાહી હાથ ધરી છે। ફરી એકવાર સમાજને શરમસાર કરતી ઘટના સામે આવી। રાજકોટના ગોંડલમાં જ્યાં 19 દિવસની માસૂમ બાળકીની હત્યા તેની દાદીએ જ કરી છે, હાલ પોલીસે દાદી વિરુદ્ધ પૌત્રીની હત્યાનો ગુનો નોંધ્યો છે। બાળકીના પિતાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ હાલ દાદીની ધરપકડ કરવામાં આવી છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે। તરફ બેટી બચાવો બેટી પઢાવોની વાત થઈ રહી છે, ત્યારે ફરી એકવાર સમાજને શરમસાર કરતી આ ઘટના સામે આવી। રાજકોટના ગોંડલમાં જ્યાં 19 દિવસની માસૂમ બાળકીની હત્યા કરી છે તેની જ દાદીએ। વધુ વિગતો માટે સંવાદદાતા મયુર સોની ફોન લાઈન પર જોડાયા છે। મયુર, જણાવશો ફરી એકવાર જે ઘટના સામે આવી છે, સમાજને કલંક લગાડનારી દાદીએ જ તેની 19 દિવસની માસૂમ બાળકીની હત્યા કરી, શું હતી સમગ્ર ઘટના, હાલ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે પોલીસ તરફથી? કુંજ ગોંડલના મોવિયા રોડ ઉપર જનતા સોસાયટી આવેલી છે, ત્યાં રહ્યાણી પરિવાર રહેતો હતો અને પરિવારની અંદર બીજી દીકરીનું આગમન થયું હતું। માતા પિતા ખુશ હતા પરંતુ દાદી ખુશ ન હતા। દીકરી અને બદલે દીકરાની અપેક્ષા હતી અને તેને લઈને જ તેના મનની અંદર એક ખતરનાક યોજના કાર્યરત હતી। દીકરી ને કજિયા થી શાંત કરવા માટેની જે દવા હોય છે તેની અંદર મોનોકોટો નામનું એક ઝેરી રસાયણ ભેળવીને તેને પીવડાવી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ દીકરીની તબિયત ખરાબ થતા તેને રાજકોટ સારવાર માટે ખસેડવામાં આવી હતી। આ દરમિયાન બાળકીનું મોત નિપજ્યું હતું। જ્યારે બાળકીનો પીએમ રિપોર્ટ આવ્યો ત્યારે આખી વિગતો સામે આવી હતી। મહત્વની વાત એ છે કે દાદીએ દવા પીવડાવી હતી અને તેની જાણ દીકરીના પપ્પાને એટલે કે દાદીના દીકરાને જ હતી અને સમગ્ર મામલે હાલ પુત્રે જ પોતાના માતાની સામે હત્યા કર્યાની ફરિયાદ નોંધાવી છે। સમાજ માટે કલંક લગાવનારો તો કિસ્સો છે, પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ થતી હોય છે ત્યારે સમાજના જે કહી શકાય એવા મોભીઓ છે અથવા તો સમાજની અંદર ઉદાહરણ આપતા લોકો છે તે ક્યાંક ને ક્યાંક મૌન સેવી લેતા હોય છે, પોતાના જ વડીલોને બચાવવાની કોશિશ કરતા હોય છે, પરંતુ આ કિસ્સાની અંદર દીકરો સામે આવ્યો છે, પોતે ફરિયાદી બન્યો છે અને જે પ્રકારે 19 દિવસની માસૂમ બાળકીનું મોત નિપજ્યું તેની હત્યા કરવામાં આવી અને 60 વર્ષના પોતાના માતાની સામે જેને ફરિયાદ નોંધાવી છે એટલે ખૂબ જ ગંભીર કહી શકાય એવી સમાજમાં લાલબત્તીનો કિસ્સો કહી શકાય તેવી આ ઘટના છે અને હાલ પોલીસે તમામે તમામ કાર્યવાહી કરી છે। બાળકીનું તો મોત નિપજ્યું જ છે પરંતુ 60 વર્ષના જે વૃદ્ધા છે તેની સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે, તેની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરી છે। કુંજ ચોક્કસ મેળ જાણકારી આપવા બદલ આભાર। તો ફરી એકવાર સમાજમાં લાલબત્તી સમાન આ કિસ્સો સામે આવ્યો છે રાજકોટના ગોંડલમાં, જ્યાં એક દાદી હત્યારે બની છે, પોતાની પૌત્રીની હત્યા કરી છે। નાની દીકરી કિંજલ ઘરે એકલી જ હતી અને એના દાદી શાંતાબા એ ઘરે હતા। શાંતાબેને આ વખતે ઘરે પોતે ખેતીનું કામ કરતા હોય, એમની ખેતીની જમીન ને બધું છે, એટલે જે ખેતીમાં વાપરવાની દવા મોનોકોટોગોલ જે ઘરમાં પડેલી હતી એમાં થોડીક પડેલી હતી, એમના ફળિયાની અંદર જામફળીને બધું વાવેલું છે એમાં નાખવા માટે રાખેલી હશે, એમાં થોડી દવા પડેલી હતી, તો એ દવા માનનું એકાદ ટીપું એમણે આ બેબીને જે રોતી હોય ત્યારે કજિયા કરતી હોય ત્યારે એને શાંત રાખવા માટે ડૉક્ટરે જે ટીપા લખી આપેલા ડ્રોપ્સ એ ટીપાની અંદર એક બે ટીપા નાખી દીધા અને પછી એમાંથી એમને બે ત્રણ ટીપા એ દીકરીને નાની બેબી કિંજલને પીવડાવી દીધા।